માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાતચીત કરીશું માર્કેટ એક્સપર્ટ યોગેશ ભટ્ટ સાથે. યોગેશભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને આપણે RBI પોલિસી આવતા જોઈ કઈ રીતના તમે ટેક અવે પોઈન્ટ્સ પહેલા જોઈ રહ્યા છો? ગુડ આફ્ટરનૂન પ્રીતિબેન. RBI પોલિસી મોર ઓર લેસ આપણે કહેશું એક્સપેક્ટેડ લાઇન્સ પર હતી. રેપો રેટમાં 6.5% રેટ જ રાખ્યો છે, એટલે એમાં કોઈ ચેન્જ કર્યો નથી. પણ જો તમે કમેન્ટરી જુઓ તો RBI ઇઝ સેઇંગ કે અમે આગળ જતા જે પણ પ્રમાણે અભિગમ થશે એ પ્રમાણે ચેન્જ કરી શકશું. બીજું એક પોઝિટિવ એસ્પેક્ટ એ રહ્યું કે જીડીપી નું એક્સપેક્ટેશન 50 બેઝિસ પોઈન્ટ્સથી વધારવામાં આવ્યું છે, 7%ની આસપાસ રાખ્યું. અને ઇન્ફ્લેશનનો નંબરમાં કોઈ ચેન્જ નથી. પછી એ આગળના 2 ક્વાર્ટર હોય કે 3 ક્વાર્ટર હોય, એટલે એમાં કોઈ ચેન્જ કર્યું નથી. આમાં તમે ઓવરઓલ જોશો તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જીડીપી નંબર્સનો જે ગ્રોથ નેક્સ્ટ યર માટે કર્યો છે, તો એમાં કદાચ આગળ 2 ક્વાર્ટરમાં આપણને થોડી સોફ્ટનેસ જોવા મળશે પહેલા, અને એના પછી આપણને Q1 25 ફાઇનાન્શિયલ યર માટે આપણને એમાં જમ્પ જોવા મળશે પહેલું. બીજું એક જે એસ્પેક્ટ જોવાનો એ છે કે કદાચ ટ્રાન્ઝિટરી નેક્સ્ટ 2 ક્વાર્ટર માટે ઇન્ફ્લેશનના નંબર આપણને RBI એક્સપેક્ટેશન કરતા થોડા વધારે આવે. કારણ કે અત્યારે ઓફ લેટ આપણે ઇન્ફ્લેશન જોયું છે, ખાસ કરીને વેજીટેબલ્સમાં, અને ખાસ ઓફકોર્સ એની સામે ક્રૂડ પોઝિટિવ છે, પણ વેજીટેબલ્સમાં એક આપણને વધારો જોવા મળ્યો છે. તો ટ્રાન્ઝિટરી ફેઝમાં આપણને એક એવું લાગે છે કે એના પ્રમાણે એક્શન્સ આવશે. અને છેલ્લું જે એક કમેન્ટરીમાં સૌથી નોટેબલ પોઈન્ટ એ RBI ગવર્નરે કીધો કે હવે પછી RBI જે શોર્ટ ટર્મ વોલેટિલિટી આવે છે ઇન્ફ્લેશનમાં, એને કદાચ થોડુંક નજરઅંદાજ કરશે. એટલે કે દાખલા તરીકે સડનલી ક્રૂડ વધી જાય કે કોઈ સપ્લાય શોક આવે, એને લીધે આપણે શોર્ટ ટર્મમાં જો ઇન્ફ્લેશનમાં મુવમેન્ટ આવે તો એ RBI કહે છે અમે આગળ જતા એને સોફનિંગ બેઝ તરીકે લઈશું. અને નેટ ઓફકોર્સ RBI નો ટાર્ગેટ છે 4% ઇન્ફ્લેશન લઈ જવાનો, જે અત્યારે થોડીક મુશ્કેલ લાગે છે, પણ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ કદાચ એ લેવલ પર આપણે જઈ શકશું. આ થઈ આપણી ઇન્ડિયન માર્કેટની વાત. પણ પ્રતિબેન, આઈ થિંક સૌથી મહત્વનો મુદ્દો એ છે કે હવે ઇન્ટરેસ્ટ રેટ્સનું શું થશે. અને જે એક માર્કેટનું એક્સપેક્ટેશન્સ બનેલું છે કે વેધર US ફેડ વિલ સ્ટાર્ટ ધેર કટ, અને ક્યાંક ને ક્યાંક અત્યારે એવું લાગે છે કે હજી એક પોલિસી ઇવન RBI ની પણ આપણને આ રેટ યથાવત જોવા મળે, અને કદાચ જૂન જુલાઈ ઓફ નેક્સ્ટ યર ત્યાં આપણને કદાચ એક રેટ કટની સંભાવના જોવા મળે. અને of course, a lot will depend upon how US is also panning in this particular next 6 to 8 months. સો બજાર એક્સપેક્ટ કરી રહ્યું હતું કે થોડી હોકિશ પોલિસી આવશે, કારણ કે લાસ્ટ જે ઓક્ટોબરમાં આપણે પોલિસી આવતા જોઈ હતી એમાં એક એવો સ્ટેન્ડ આપણે જોઈ રહ્યા હતા, એવો ટોન રાધર જોઈ રહ્યા હતા. પણ પોલિસી આવી પછી બજારમાં નું રિએક્શન આપણે જોયું કે થોડુંક અનડિસાઇડેડ હતું. પણ ગોઈંગ ફોરવર્ડ હવે તમે માર્કેટનો ટ્રેન્ડ કઈ રીતના જોઈ રહ્યા છો? બિકોઝ આપણે ઘણા બધા ઇવેન્ટ્સ પણ છે ને, મેજર બિંગ ધ લોકસભા ઇલેક્શન્સ. તો કઈ રીતની તમે ટ્રેન્ડ જોવા માંગશો કે જોઈ શકીએ છીએ રાધર? પૃથ્વીબેન, અત્યારે આપણે જેને ટિપિકલ બુલ માર્કેટ સાયકલ કહેતા હોય છે, એ અત્યારે સાયકલ ચાલી રહી છે. તમે અત્યારે જોયું હશે કે પોસ્ટ સ્ટેટ ઇલેક્શન્સ આપણે વેરી શોર્ટ પીરિયડમાં 20,000 થી 21,000 ની નિફ્ટી પાર કરતા જોઈ. ઓફકોર્સ એમાં ઘણા બધા કારણો છે. એક જે લિક્વિડિટી ફ્લો આવી રહ્યો છે, અને FIIs ઓલ્સો હેવ ટર્ન્ડ સ્ટ્રોંગ બાયર્સ ઇન સ્પાઇટ ઓફ ધ ફેક્ટ દેટ પ્રમોટર્સ અને પ્રાઇવેટ ઇક્વિટી ફંડ્સનું ઓલમોસ્ટ રેગ્યુલર બેઝિસ પર સેલિંગ થતું એવું જોવા મળે છે. એ છતાં પણ આપણને માર્કેટમાં એ લિક્વિડિટી એબ્ઝોર્બ થતી દેખાય છે. બીજું ઓબ્વિયસલી આગળ જતા વેધર અર્નિંગ્સ ગ્રોથ વિલ સસ્ટેન, એ ક્વેશ્ચન માર્ક હંમેશા રહેતો હોય છે. પણ એમાં બ્રોડલી સ્પીકિંગ જે લાર્જ સેક્ટર્સ છે, બેન્કિંગ, એમાં અર્નિંગ્સ ગ્રોથની વિઝિબિલિટી દેખાઈ રહી છે. અને એને કારણે બ્રોડ માર્કેટમાં આપણને અર્નિંગ્સ ગ્રોથ જો જોવા મળે તો આપણે આ થોડા, જેને આપણે એલિવેટેડ લેવલ ઓફ વેલ્યુએશન્સ કહેશું, એ જોવા જઈ શકીએ છીએ.
પણ આઈ થિંક મહત્વનો મુદ્દો એ છે કે શું માર્કેટની બ્રેથમાં થઈ રહ્યું છે, અને આપણે આ પહેલા પણ તમારી સાથે આ ચર્ચા કરી હતી કે જે સ્મોલ કેપ અને મિડ કેપ, ખાસ કરીને સ્મોલ કેપ સેગમેન્ટમાં જે અત્યારે ઉછાળો આપણને જોવા મળ્યો છે એઝ કમ્પેર ટુ લાર્જ કેપ્સ, એ થોડોક અહેડ ઓફ ફંડામેન્ટલ્સ જેને આપણે કહીશું એ પ્રકારનો અભિગમ એમાં જોવા મળી રહ્યો છે. અને તમે એકચ્યુઅલી નંબર્સ જોશો તો NSE 500 નું જે આખું બકેટ છે, પ્રીતિબેન, એમાં લગભગ 84% ઓફ ધ સ્ટોક્સ, 100 સ્ટોક હોય તો એમાંથી 84%, એટલે 500 સ્ટોક હોય તો 84% ઓફ 500 સ્ટોક્સ આર ટુડે અબાઉવ ટ્રેડિંગ અબાઉવ ધ 200 ડે ટેકનિકલ એક પેરામીટર જેને જોઈતા હોય છે એની ઉપર છે. અને હિસ્ટોરિકલી આપણે જોયું છે કે જ્યારે 90% આસપાસ પહોંચતું હોય છે, ત્યારે આપણને એક માર્કેટમાં થોડું દબાણ કે કરેક્શન્સ આવતું એવું જોવા મળે છે. તો આપણે કદાચ અહીંયા 84% પર છીએ, કદાચ માર્કેટ થોડું વધારે એક્ઝુબરન્સ કરે તો 90 ને બદલે 95 જાય. પણ જો ફેસ તમે જુઓ તો આપણે ડેફિનેટલી ટુવર્ડ્સ અપર સાયકલ ઓફ માર્કેટ ચાલી રહ્યા છે. અને જેને આપણે કહીશું ધેર ઇઝ નો રૂમ ફોર એરર. ક્યાંય ને ક્યાંય પણ થોડું પણ ડિસઅપોઇન્ટમેન્ટ આવશે, વેધર ઇટ ઇઝ ઓન અર્નિંગ ફ્રન્ટ, વેધર ઇટ ઇઝ ઓન ઇકોનોમિક ફ્રન્ટ, ઓર વેધર ગ્લોબલી. તો એને કારણે આપણને બજારમાં એની અસર જોવા મળશે, એમાં કોઈ શંકા નથી. જી, બીજું એક મેન્શન કર્યું રિગાર્ડિંગ ધ ફાઇનાન્શિયલ માર્કેટ્સ, અને જે આપણે જોઈ પણ રહ્યા છે એ છે FIની રી એન્ટ્રી, અને હવે કન્સિસ્ટન્સી રાખી રહ્યા છે. FPIનું જે ગવર્નર સાહેબે કહ્યું કે આ વખતે ઇન્ફ્લો ઘણો સારો છે કરંટ યરમાં, અને સાથે જ જે રિટેલ પાર્ટિસિપેશન છે, કારણ કે બધા સેવિંગ્સ અત્યારના ઇક્વિટી માર્કેટમાં જઈ રહ્યા છે. ગ્લોબલ માર્કેટ્સ કરતાં અને ગ્લોબલ ઇકોનોમી કરતાં આપણી ઇકોનોમી ઇઝ ડુઈંગ મચ બેટર, એ આપણે જાણીએ છીએ. કઈ રીતના માર્કેટ પરસેનો ગ્રોથ તમે આગળ જતાં જોઈ રહ્યા છો, અને બીજા કયા એવા પરિબળો છે જે માર્કેટને એક જે આપણે ઊંચાઈ તરફ આગળ વધતા જોઈ રહ્યા છે એનો ગ્રોથ હેમ્પર ન કરે? પ્રીતિબેન, મારી હિસ્ટ્રીમાં આપણે પાસ્ટ હિસ્ટ્રીમાં એક જોયું છે કે માર્કેટ્સ આર, જેને આપણે કહીશું, આર સ્લેવ્સ ઓફ અર્નિંગ્સ. એટલે આપણે માર્કેટ એ અર્નિંગ્સ નું ગુલામ કહેવામાં આવે છે. એટલે જો અર્નિંગ્સ આવશે તો ડેફિનેટલી માર્કેટ્સ ધીરે ધીરે આગળ વધશે. હવે પી રીરેટિંગ કે ડી રેટિંગ થશે, ધેટ વિલ ડિપેન્ડ અપોન ધી ક્વોન્ટમ ઓફ ધ જમ્પ ઇન ધી પ્રોફિટેબિલિટી ઓફ ધી ઇકોનોમીઝ. જે કંપનીઝ છે એના પૂલમાં કેટલો પ્રોફિટનો વધારો આવે છે, એના પ્રમાણે ડી રેટિંગ કે રી રેટિંગ થાય. તમે જે કીધું લિક્વિડિટી અને રિટેલ પાર્ટિસિપેશન, તો ડેફિનેટલી પહેલા પણ આપણે ચર્ચા કરી છે, 16-17,000 કરોડ પર મંથની એસઆઈપી બુક મ્યુચ્યુઅલ ફંડ્સમાં આવી રહી છે. અને લેટ મી ગીવ યુ વન ડેટા પોઈન્ટ્સ. લગભગ 9-9.5 કરોડ જે એક ડીમેટ એકાઉન્ટનો મેં નંબર જોયો, એમાં 70% ઓફ ધ ડીમેટ એકાઉન્ટ, એટલે લગભગ 6-6.5 કરોડ ડીમેટ એકાઉન્ટ્સનું હોલ્ડિંગ વેલ્યુ ઇન ટર્મ્સ ઓફ રૂપીઝ ઇઝ બિલો 10,000 રૂપીઝ. એટલે એકચ્યુઅલી 30% ઓફ ઓનલી જે ડીમેટ એકાઉન્ટ છે એમાં જ આ માર્કેટ કેપિટલાઇઝેશન અને સારું એવું ઇન્વેસ્ટમેન્ટ થતું એવું જોવા મળે છે. તો આને આપણે બે રીતે જોઈશું કે જ્યાં 10,000 છે એ જો આગળ જતા ધીરે ધીરે વધવાનું હોય તો એ પણ માર્કેટને એક બૂસ્ટ આપશે. અને બીજું એ પણ જોવાનું છે કે ભાઈ આ 70-30 નો રેશિયો છે, એટલે માર્કેટ ઇઝ એકચ્યુઅલી ઇન ધી હેન્ડ્સ ઓફ ફ્યુ સ્માર્ટ ઇન્વેસ્ટર્સ કો કે HNIs કો, એના હાથમાં અત્યારે બજાર કંટ્રોલ્સમાં છે. અને કમિંગ બેક ટુ ધી ફોર્થકમિંગ પોઈન્ટ્સ, આઈ થિંક માર્કેટ અત્યારે આ સ્ટેજે ડેફિનેટલી આવનારા લોકસભાના ઇલેક્શન્સની રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છે. ઓફકોર્સ એક સ્ટેટ ઇલેક્શને આપણને એક ઇન્ડિકેશન આપ્યું છે કે વી મે હેવ કન્ટિન્યુએશન ઓફ ધ સેમ ગવર્મેન્ટ. તો એના ઉપર પણ ઘણો બધો આધાર બજારનો રહેશે. એક સ્ટોક પાર્ટિસિપેશન પરસે આપણે જોઈએ તો આપણે જોયું હતું કે માર્કેટ વધી રહ્યા છે, પણ એક અમુક કોન્સન્ટ્રેટેડ એરિયાઝમાં જ એક ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે. તમને લાગે છે કે હવે બેઝ છે એ થોડો બ્રોડન થતો જઈ રહ્યા છે, અને આપણે એક થોડુંક એમાં એક્સપેન્શન જોઈ રહ્યા છે, અને કયા સેક્ટર્સમાં વધારે એક્સપેન્શન જોયું છે? તો પ્રીતિબેન, અત્યારે તો ઇનફેક્ટ બ્રેડ્થ તમે માર્કેટની જુઓ તો મેં તમને કીધું પ્રમાણે 84% ઓફ ધ સ્ટોક્સ આર અબાઉટ 200 ડે એવરેજ, રાઈટ? તો ધેટ શોઝ કે માર્કેટની જે લિક્વિડિટી બી આવી રહી છે એ પ્રોપર સ્પ્રેડ થઈ રહી છે, પહેલું. આઈ થિંક બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમારે એ ધ્યાનમાં રાખવો પડશે કે કમ્પેરેટિવલી કે રિલેટિવલી
હવે અહીંયાથી જે ફ્લેશ લિક્વિડિટી આવશે, પછી ઇન્સ્ટિટ્યુશનલ્સની જે મેજર લિક્વિડિટી આવશે, એ કદાચ એવું લાગે છે લાર્જ કેપ્સમાં વધારે જશે. કારણ કે તમે જો લાર્જ કેપ્સનું પરફોર્મન્સ જોશો, ઇનફેક્ટ ઇવન બેન્કિંગનું, પ્રાઇવેટ બેંક્સનું પરફોર્મન્સ જોશો, તો ઇટ હેઝ બીન અંડર પરફોર્મિંગ ધી માર્કેટ ફોર અ લોંગ પીરિયડ ઓફ ટાઈમ. અને ઇનફેક્ટ જે મેજર બીજું એક હેવીવેટ સેક્ટર છે આઈટી, એમાં પણ ક્યાંક બોટમિંગ ફોર્મેશન દેખાઈ રહ્યું છે. એટલે ઇન્ક્રિમેન્ટલ પૈસા એ સેગમેન્ટમાં પણ જઈ શકે. તો આઈ વુડ સે that liquidity point of view, large caps would be preferred by the institutional investors over the small and mid caps. જેસ બીન ધ સિનારીઓ ઓલ્સો આપણે જોઈએ તો લાર્જ કેપમાં જ ઘણું બધું આપણે ઇન્વેસ્ટમેન્ટ આવતા જોયું છે ને અત્યારે મોર બિકોઝ અત્યારના ત્યાં વેલ્યુએશન પણ આપણે થોડા દિવસ પહેલાં જોયું કે એક બેટર છે બ્રોડર માર્કેટ્સ કરતાં. પણ તો ગોઈંગ ફોરવર્ડ હવે એઝ અ રિટેલ ઇન્વેસ્ટર, એઝ અ સ્મોલ ઇન્વેસ્ટર, કઈ રીતના આપણે રણનીતિ વાપરવાની છે, કઈ રીતના આપણે ડિવાઈડ કરવાનું છે પોર્ટફોલિયો અક્રોસ ધ સેક્ટર, અક્રોસ ધ ઇન્ડાઇસીસ, અને સ્ટોક્સ જો હોય તો કયા એરિયાઝમાં આપણે લઈ શકીએ છીએ? તો પ્રતિબેન, આ તમે ઘણો સરસ પ્રશ્ન કર્યો છે, અને આ દરેક રિટેલ ઇન્વેસ્ટર્સના માઇન્ડમાં કન્ફ્યુઝન રહેતું હોય છે કે મેં અત્યાર સુધી ઇન્વેસ્ટ નથી કર્યું, તો 21,000 નવો હાઈ આવ્યો છે, તો વેધર આઈ શુડ ઇન્વેસ્ટ ઓર નોટ. સો લેટ મી ગીવ યુ સમ અગેન નંબર્સ. તો લાસ્ટ તમે 10 વર્ષની હિસ્ટ્રી જોશો, 2013થી મેં જોઈ છે, હમણાં જે નંબર્સ છે એ પ્રમાણે, એમાં એવરી યર રફલી આપણે જે આઈ થિંક 220 ડેઝની આસપાસનું ટ્રેડિંગ ડેઝ હોય છે, એમાં લગભગ 47 થી 48% ઓફ ધી નંબર ઓફ ડેઝ જેમાં પર ડે બેઝિસ પર આપણને નેગેટિવ રિટર્ન જોવા મળતું હોય છે. એટલે તમે 47-48 નું એવરેજ કરો, 47-48, તો એ 50% જેવું જો રાઉન્ડ ઓફ આપણે કરીએ, તો એનો મિનિંગ એમ થયો કે માર્કેટ ઇન ધ લાસ્ટ 10 years અડધા દિવસ પડે છે અને અડધા દિવસ વધે છે, રાઈટ? તો નેટ તો ઇટ ઇઝ એટ ધ સેમ લેવલ, પણ ઓવર અ પીરિયડ ઓફ ટાઈમ ધીરે ધીરે માર્કેટ આપણને વધતું જોવા મળે છે. તો રિટેલ ઇન્વેસ્ટર્સનો જે અભિગમ હોવો જોઈએ, એ જો યંગ એજમાં હો છો, તમે બિલો 30 યર્સની આસપાસ અને નવી જોબ ચાલુ કરી હોય છે, નવું મંથલી ઇન્કમ આવતી હોય છે, તો દે હેવ ટુ ગો થ્રુ એસઆઈપી રૂટ. ધેર ઇઝ નો ક્વેશ્ચન્સ. અને ડાયરેક્ટ ઇક્વિટી ઇન્વેસ્ટમેન્ટ જો કરવું હોય, તો એમાં ઘણો સ્ટડી જોઈએ છે, એમાં તમારો ઘણો ટાઈમ પણ માંગી લેશે. અને એ જો ન હોય, તો તમે મ્યુચ્યુઅલ ફંડ રૂટ થઈ અને ધીરે ધીરે જેને આપણે એસઆઈપી કહીએ છીએ એ પ્રમાણે આમાં તમે ઇન્વેસ્ટ કરો. રિમેમ્બર વન થિંગ, if you are investing for long term meaning beyond 7 years, 10 years, તો માર્કેટની જે વોલેટિલિટી છે એની તમારા પોર્ટફોલિયો પર ખાસી અસર પડશે નહીં. તમે આજે લઈને 1 મહિના પછી વેચવાનો વિચાર કરતા હો, તો એના માટે આ માર્કેટ ફિઝિબલ નથી. ઇનફેક્ટ ધેટ એ પર્ટિક્યુલર જે સ્ટ્રેટેજી છે એ ટ્રેડર્સ માટે છે. સો લેટ્સ નોટ કન્ફ્યુઝ બિટવીન ટ્રેડિંગ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ્સ. એટલે રોકાણકારોને હું એક જ સલાહ આપીશ કે જો તમારો લાંબા ગાળાનો અભિગમ હોય અને એજ તમારી ફેવરમાં હોય, તો ડેફિનેટલી એસઆઈપી થ્રુ રોકાણ કરવાની સલાહ બધાને જ આપી શકું. ફર્સ્ટ ઓફ ઓલ યોગેશભાઈ, આપણે શોર્ટ ટર્મ, મીડિયમ ટર્મ અને લોંગ ટર્મ જે આપણે ઓલવેઝ બોલતા આવ્યા છે, એક્સપર્ટ જે સલાહ આપતા આવ્યા છે, એનું એક ડેફિનેશન તૈયાર કરવું જોઈએ, બિકોઝ વી કીપ ઓન સેઇંગ ઓન ધ શોઝ, અને જ્યારે જે આપણે નેટ પર બી જોઈએ છે. પણ આજે જ એક ક્વેશ્ચન આવ્યો હતો કે મારે લોંગ ટર્મ માટે રોકાણ કરવું છે, 6 મહિના માટે. ના, દેટ ઇઝ નોટ લોંગ ટર્મ. એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે જ્યારે ઇન્વેસ્ટર ઇન્વેસ્ટ કરે છે, તો એક પેશન્સ લેવલ ઘણી ઓછી હોય છે, અને 6 મહિના ઇઝ લોંગ ટર્મ ફોર ધેમ. એટલે તમને એવા પણ ઘણા બધા રોકાણકાર હોય છે કે જે લોકોને ફાસ્ટ રિટર્ન્સ જોઈતા હોય છે, અને ત્યાં એક માર ખાઈ જતા હોય છે. કયા એવા સેક્ટર્સ તમે જોઈ રહ્યા છે જે મિડ ટુ સ્મોલ ટાઈમ હોરાઇઝનમાં આપણે થોડુંક એક ફંડામેન્ટલી સારા લાગે છે? મારા ખ્યાલથી અત્યારે લેવલ પર આપણે માર્કેટના સ્તરે પર છીએ, એમાં પહેલા તો લાર્જ કેપ ઇઝ પ્રિફરેબલ એઝ કમ્પેર્ડ ટુ સ્મોલ એન્ડ મિડ કેપ્સ, વેરી ક્લિયર. અને વિધિન લાર્જ કેપ્સ ઓલ્સો મેં હમણાં જ કીધું પ્રમાણે પ્રાઇવેટ બેંક્સ હેઝ રીઝનેબલી અંડર પરફોર્મ ધી માર્કેટ. એટલે આઈ વુડ એડવાઇઝ એવરીબડી ટુ ઇન્વેસ્ટ ઇન ધી પ્રાઇવેટ બેંક્સ પ્યોરલી. જે સેકન્ડ સેગમેન્ટ છે એ આઈટી સેક્ટર છે. 3 વર્ષથી બીકોઝ ઓફ વેરિયસ ચેલેન્જીસ અર્નિંગ્સ ગ્રોથ આવતો નથી, અને એને કારણે પ્રાઇસીસ હેવ અંડર પરફોર્મ મેસિવલી. એટલે એ એક સેગમેન્ટ બોટમ અપ થતું એવું દેખાઈ રહ્યું છે.
અને જો તમે સ્મોલ અને સબ સેગમેન્ટની વાત કરો તો આઈ થિંક કેમિકલ એઝ અ સેક્ટર ઓલ્સો હેઝ બીન અંડર પરફોર્મિંગ ફોર વેરાયટી ઓફ રીઝન્સ. કોમોડિટી પ્રાઇસીસને કારણે, એક્સપાન્શન્સને કારણે, કંપનીના ઇન્ડિવિજ્યુઅલ બેલેન્સ શીટ્સને કારણે, તો આ બધા કારણોને સાયકલિકલ ઇફેક્ટ જે થઈ છે સેક્ટરમાં, એમાં પણ હવે કેપેક્સ થઈ રહ્યું છે. એટલે જો તમે સ્પેસિફિક બોટમ અપ કામ કરીને સ્પેસિફિક કેમિકલ સેક્ટર્સમાં સ્ટોક્સ લેશો તો ડેફિનેટલી આગળ જતા આપણને સારા રિટર્ન્સની આશા બંધી શકે. યોગેશભાઈ, ઇન્ડિયન ઇકોનોમી ગ્રો કરી રહી છે, ઇન્ડિયન માર્કેટ્સ ગ્રો કરી રહ્યા છે. આપણે એક એમ જે કરી રહ્યા છે અને એક મોટો એમ રાખી રહ્યા છે, અને પ્લસ જે આપણો ઇન્ડિયાનો છે ગોલ્ડન સુવર્ણકાળ તરીકે આપણે ત્યાંના જોઈ રહ્યા છીએ કે જે રીતે આપણને આપણી રાઇટ પોલિસીસથી, રાઇટ ફ્રેમવર્કથી, રાઇટ સ્ટ્રેટેજીથી કમ્પેર ટુ ગ્લોબલ અને ડેવલપ કન્ટ્રીઝથી આપણો જે ગ્રોથ સ્ટોરી જોઈ રહ્યા છે, આઈ થિંક ઇટ્સ કમાન્ડેબલ. પણ જે રીતના આપણે અહીંયા એક ન્યૂ ગ્રોથ સ્ટોરી જોઈ રહ્યા છીએ, તો એના માટે ઇનોવેશન્સ પણ ઘણા થઈ રહ્યા છે. એક ન્યૂ એક ઇરામાં આપણે જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે ડિજિટાઇઝેશન હોય, હાઇડ્રોજન એનર્જી, ગ્રીન એનર્જીની વાત કરીએ, ઘણા બધા રિફોર્મ્સ પણ ચાલી રહ્યા છે. કયા એવા તમે પોકેટ્સ જોઈ રહ્યા છો કે જ્યાં આપણે એક અત્યારના નિવેશ કરીએ તો ઓફકોર્સ ધીસ સેક્ટર્સ વિલ ટેક લિટલ ટાઈમ, પણ વિથ ટાઈમ યુ વિલ અર્ન ઓલ્સો બેટર વે. જેવી રીતે કે આપણે ઘણા બધા સેક્ટર્સમાં જોયું છે, પાછલા જો 20-25 વર્ષ પહેલાં જો રોકાણ કર્યું હશે તો ક્યાં શું સ્ટેટસ છે, તો એવા કોઈ તમે એરિયાઝ આઈડેન્ટિફાઈ કર્યા છે? પૃથ્વીબેન, તમે આ જે કહો છો એને અમે અમારી લેંગ્વેજમાં કોન્સેપ્ટ ઇન્વેસ્ટિંગ કહીએ, કે જે જેને સનરાઈઝ ઇન્ડસ્ટ્રીઝ કહીએ, કે ભાઈ અત્યારે હજી આપણે ફર્સ્ટ કે સેકન્ડ સ્ટાન્ડર્ડમાં છે અને આગળ જતા એ પર્ટિક્યુલર ઇન્ડસ્ટ્રીએ ગ્રેજ્યુએટ થવાનું છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ થવાનું છે. તો એને જો તમે એનેક્ડોટ આપણે પહેલાથી કમ્પેર કરો તો 90s આઈટી એક સેગમેન્ટ હતું જે લગભગ 1992, 93 થી 98, 99 સુધી એક ફોર્મેશન સ્ટેજમાં હતું, અને પછી આપણને 98 પછી એમાં સડન જમ્પ મળ્યો અને ઇવન આઈટી રિટર્ન્સ પણ ઇન્વેસ્ટર્સને સારા મળ્યા. જો અત્યારે તમે હાલના તબક્કામાં જુઓ તો 2-3 સેક્ટર એવા લાગી રહ્યા છે જે આગળ જતા ઘણા મોટા થઈ શકે. એક જે સેગમેન્ટ છે એ આખું ઈવી વેલ્યુ છે, ઇલેક્ટ્રિક વ્હીકલની આખી વેલ્યુ ચેન જુઓ તો એમાં આપણને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળી શકે. એટલે દાખલા તરીકે હું તમને કહું તો ઈવી ચાર્જિંગ ફોર એક્ઝામ્પલ, અત્યારે ઘણી બધી કંપનીઝ ઓલરેડી અનલિસ્ટેડ સ્પેસમાં છે. કદાચ લિસ્ટેડ સ્પેસમાં આપણને અત્યારે એટલી ઓપોર્ચ્યુનિટીઝ નથી. તો આ એક મેં તમને એક્ઝામ્પલ આપ્યું કે ભાઈ ઈવી સેક્ટર જે છે એ આગળ જતા ઘણું મોટું થઈ શકે છે અને એમાં તમે સારી એવી ઓપોર્ચ્યુનિટીઝ જોઈ શકો. બીજું એક આખું સેગમેન્ટ અત્યારે નેસન્ટ સ્ટેજમાં જેને આપણે કહીશું, નોટ ઓનલી ઇન ઇન્ડિયા બટ વર્લ્ડ ઓવર, એ છે તમારું હાઇડ્રોજન સેક્ટર. ગ્લોબલ પોલ્યુશન્સ અને ક્લાઇમેટ ચેન્જની આપણે વાતો કરતા હોઈએ છીએ. હમણાં જ લેટેસ્ટમાં આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ પણ COP28 દુબઈમાં પાર્ટિસિપેટ કરી આવ્યા. તો એ એક જે સેગમેન્ટ છે કે જેમાં ઓવર અ પીરિયડ ઓફ લોંગ પીરિયડ, મે બી 10-50 યર્સમાં કદાચ એવું બને કે હાઇડ્રોજનના જો પ્રાઇસીસ નીચે આવી જાય તો ઇન્ડિયા જેવી કન્ટ્રીઝ, દાખલા તરીકે ઇન્ડિયા નહીં પણ બધી જ કન્ટ્રીઝમાં તમે હાઇડ્રોજન લઈ જઈ શકો અને એમાંથી એનર્જી પેદા કરી શકો. દાખલા તરીકે સોલાર છે તો સોલાર માટે તમારે હાઈ સન જોઈએ તમારે, એટલે ઇન્ડિયા જેવી કન્ટ્રીઝમાં થોડું ઘણું પોસિબલ છે, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં એ પોસિબલ નથી. પણ હાઇડ્રોજન એક એવું સેગમેન્ટ છે જે ઓવરઓલ આખા અર્થમાં તમે ક્યાંય પણ જઈને એનો યુઝ કરી શકો. તો આ એક સેગમેન્ટ અને એના વેલ્યુ ચેન્જની જે કંપની છે એમાં આપણે ધ્યાન રાખવું જોઈએ. અને થર્ડ મને જે એક સેગમેન્ટ લાગે છે એ વોટર અને વોટર ટ્રીટમેન્ટ. આગળ જતા પાણી એ એક અમૂલ્ય સોર્સ છે અને એમાં શોર્ટેજ આપણે ઓલરેડી જોઈ રહ્યા છે વર્લ્ડ ઓવર. તો એ સેગમેન્ટમાં જે પણ કામ કરતા હશે એ પણ આમાં પણ આપણને ગ્રોથ જોવા મળી શકે. તો અત્યારે બધા કોન્સેપ્ટ સ્ટેજ પર હું એને કહીશ, પણ ડેફિનેટલી આમાં જો તમને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળે તો તમારું બોટમ અપ કામ કરી અને તમે એમાં રોકાણ કરી શકો. અને સાથે જ યોગેશભાઈ, તમારો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુએબલ થોટ્સ અમારી સાથે શેર કરવા બદલ. સાથે જ મને આપશો રજા, પણ જોતા રહેજો CNBC બજાર. નમસ્કાર.